أعوذ بالله السميع العليم من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم وبه وبوليه وبداعي علي قدر مفضل سيف الدين أستعين في جميع الأمور اللهم إني أسألك أن تصلي على محمد النبي الأمي عبدك ورسولك وخيرتك من خلقك وعلى آل محمد الطيبين الأخيار وأن ترحم محمد وآل محمد وتبارك على محمد وآل محمد كما صليت وباركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد قال رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي बाद सलाम जमील सगला मुमिनीन मुमिनात फर्जंदोने अय्याम ताबुदात અને મિલાદ મૈમૂન ના મુબારક અય્યામ મુબારક અને મહન્ના થાજો આ અય્યામના મિલાદના અંદર મમલુક આલે મુહમ્મદને આ તોહફાઓ જે મિલા છે એ આપસી શેર કરીએ છીએ મારું નામ ડૉક્ટર મુફદ્દલ મિર્ઝા છે હું મારી બેસિક તાલીમ કેમિકલ એન્જિનિયરિંગમાં દાઉદ યુનિવર્સિટી ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી હાસિલ કીધી बुरहानुद्दीन मौलानी तो आनी बरकत सी डिट्रॉइट मिशिगन सी वेन स्टेट यूनिवर्सिटी थी मास्टर्स कीधું કેમિકલ એન્જિનિયરિંગમાં यूनिवर्सिटी ऑफ इलिनॉय अर्बाना शैम्पेन थी फूड साइंस में पीएचडी हासिल कीधું पोस्ट डॉक्टरल रिसर्च नोवा स्कोशिया कैनेडा में करवाना बाद પાકિસ્તાનમાં પ્રોક્ટર એન્ડ ગેમ્બલ કંપનીને સ્ટાર્ટઅપ કીધી અને એઝ એસોસિએટ પ્રોફેસર ઓફ ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ એન્ડ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ બિઝનેસ મેનેજમેન્ટના અંદર सर्विस आपी અને वहाँ पर हमारा एक तालिब इल्म में टोटल क्वालिटी लाइफ मेंटेनेंस एसोसिएशन ने TQLMA માં તબદીલ કીધી અને આજે સેમ્સ TQLમાં ગ્લોબલ એક મલ્ટીનેશનલ કંપનીનું મકામ હાસિલ કરી ચૂકી છે અને સેમ્સ ટેસ્લા ઇન્ક ને ક્રિએશન થયેલું છે અને મમલુકે આલે સૈયદના સેમ્સ ટેસ્લા ઇન્ક નો પ્રેસિડેન્ટ ને સીઈઓની પોઝિશનના ઉપર સર્વ કરું છું આનો મોડલ પ્રોક્ટર એન્ડ ગેમ્બલના જેમ જે મલ્ટીનેશનલ કંપનીનો હોય છે એ મોડલના ઉપર આ કંપની ઇન્શાઅલ્લાહ તાલા ઓપરેટ થશે અને થઈ રહેલી છે આપણે સબસિડિયરી આ કંપનીની હમણાં એસ્ટાબ્લિશ કરી રહેલા છે કેનેડાના અંદર અને ઇન્ડિયાના અંદર અને પાકિસ્તાનના અંદર તાકે આ સગલા મુમિનીન મુમિનાત અને ફરજંદોને આપણે ઇકોનોમિકલી વાઇબ્રન્ટ જિંદગી જે છે એ આપણા સેમ્સ વ્હીલ ઓફ લાઈફ ફાર્મ સ્કૂલ પાવર પ્રોડ્યુસિંગ અલ સાદા ટાવર્સના અંદર આપણે મુહૈયા કરી શકીએ સગલા મુમિનીન આપણા પ્રોગ્રામમાં શામિલ થઈ શકે છે 3 કિસ્મના યુનિટ છે 53 પ્યોર ગોલ્ડ કોઈનનો અમે એક શેર રાખેલો છે સેમ્સ ટેસ્લા ઇન્કનો એ શેર આપ બાય કરીને શામિલ થઈ શકો છો $7,700 $5,300 PGC નો ગ્લોબલ એક્ઝિક્યુટિવ MBA નો પ્રોગ્રામ છે જેના અંદર આપણે ચાહે છે કે સગલા 1 મિલિયન ITS કાર્ડ હોલ્ડર આ પ્રોગ્રામના અંદર શામિલ થાય અને જામિયા જે પ્રોગ્રામ શરૂ કીધેલો છે એન્ટરપ્રિન્યોરશિપનો નાયરોબીના અંદર તો એ ડિગ્રી ગ્લોબલ એક્ઝિક્યુટિવ MBAની ક્લાઇમેટ સ્માર્ટ તિજારત વિથ ટ્રેક્શનની ડિગ્રી આપ જામિયા સૈફિયાથી હાસિલ કરીએ તો આ પ્રોગ્રામમાં આપ શામિલ થાય અને બેસ્ટ જે રિટર્ન ઓન ઇન્સેન્ટિવ આપને મિલશે એ મિલશે $21,000નું આપને એક બાર સેમ્સ ટેસ્લા બિટકોઇન બાર ઇન્વેન્ટ કીધેલો છે હમણાં દુનિયાના અંદર 20 મિલિયન બિટકોઇન્સ
સર્ક્યુલેટ થાય છે જે શરીયત મોહમ્મદિયા કમ્પ્લાયન્ટ નથી, અને એને શરીયત મોહમ્મદિયા કમ્પ્લાયન્ટ બનાવવા સારું આપણે એને ગોલ્ડ બેક્ડ કરી નાખવું. તો આ 353 ગ્રામના બાર્સ જે છે એ આપણે બનાવી રહેલા છે, અને આપણે ચાહે છે કે મેક્સિમમ એ બાર્સના ઓનર જે છે એ મોમિનિન બને. પણ સગલા મોમિનિન જે છે એક સેમ્સ ટેસ્લા બિટકોઇન બારના માલિક જરૂર બને, અને આ બાર આપ પાર્ક કરશો મસ્ક ફાઉન્ડેશનના અંદર, તો ઇલોન મસ્ક જે છે આપને એન્યુઅલ રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ ઓફ $53,000 પ્લસ, તકરીબન અમારું પ્રોફિટ 72,000 જેટલું થાય છે, પણ આપણે કમિટ કરી રહેલા છે 53,000 પ્લસ નું રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ જે છે એ આ સગલા સેમ્સ ટેસ્લા બિટકોઇન બારના માલકાનને મળશે. અને એના ઈ રિસ્ક હલાલના સાથે પછી આપણે આલી કદર મોલાની ખિદમત કરીએ, આલી કદર મોલાના દિલને ખુશ કરીએ. આલી કદર મોલા જેમ ચાહે છે એ તરીકા से तिजारत राबेहा आपने करिए. सगला लोगों सैम्स टेस्ला बिटकॉइन बार ने हासिल करे करदन हसना લઈને, ताकि કરદન હસનાની બરકત બી આમાં શામિલ થાય, અને એક હાઈએસ્ટ ટેકનોલોજી ઇન્ડસ્ટ્રી જે આજે સેમ્સ ટેસ્લા ગીગા ફેક્ટરીની સુરતના અંદર વજૂદમાં આવેલી છે, એ ગીગા ફેક્ટરીઝના આપ કો ઓનર્સ સગલા આઈટીએસ કાર્ડ હોલ્ડર બને. તો આ આપની ઉમ્મીદ છે, આ ખિદમત આપને અરજ કરીએ છીએ. આપણે અરજ કરીએ છીએ કે સગલા મુમિનીન મુમિનાત જે છે એ મિલાદના અંદર હાજર થાય, આપણે આલી કદર મોલાના સાથે મિલાદ કરવું નસીબ થાય, અને સગલા $21,000ના જે માલિકાન બનશે સેમ્સ ટેસ્લા બિટકોઇન બારના, એ લોકોને આ ટ્રીપ પણ આપને તોહફાના તौर પર આપી રહેલા છે. અને બીજો તોહફો આપણે ઇન્શાઅલ્લાહ તાલા મિલાદના અંદર એ આપશું કે સગલા મુમિનીન જે આ બિટકોઇન બારના માલિક બનશે એને આપણે સેમ્સ 53 પ્યોર ગોલ્ડ કોઇન્સનો એક કોઈન આપણે બનાવી રહેલા છે. એ કોઈન આપણે સગલાને તોહફાના અંદર મળશે. તો બસ આ આપની ઉમ્મીદ છે જે આલી કદર મોલાની દુઆની બરકતથી હવે તમામિયતના તરફ પહોંચેલી છે. આલી કદર મોલાએ જે આપણા હકમાં દુઆ કીધી, મુનાજાત શરીફના અંદર જે દુઆ કીધી કે સગલા મુમિનીન ની તિજારત જે છે એ વાસે થાય, इसके हलाल सगला लोग हासिल करे, सगला मुमिनीन करदन हसनानी बरक़ात में शामिल થાય, સગલા મુમિનીન એકબીજાની ખ્યાલ રાખે, મવાસાતના અંદર શામિલ થાય. તો આ સગલા ઓબ્જેક્ટિવ્સ જે આલી કદર મોલાએ મુનાજાતના અંદર અલ્લાહ સુબ્હાનહુ વ તઆલાથી આપના સારું માંગાતા, એ સગલા આલી કદર મોલાની દુઆની બરકતથી આપણે અતા થયેલા છે. અને આપણે ચાહે છે કે સગલા મુમિનીન આ તરીકાથી પોતાની જિંદગીને બસર કરે, હરેક સાતને આલી કદર મોલા જેમ ચાહે છે એમ ગુજારે, અને ઇન્શાઅલ્લાહ તાલા વિથ એજિલિટી સગલા લોકો 1 મિલિયન પીજીસી ના બિઝનેસના માલિક બને અને આલી કદર મોલાના દિલને ખુશ કરે. तो आप पैगाम सगला तक पहुँचाइए, हमारा खास दुआ करिए कि आपने मिली जुली ने आली कदर मोलानी खिदमत करिए, અને ઇન્શાઅલ્લાહ તાલા મિલાદના મોકા પર આપણે સગલા મુમિનીન સુરતના અંદર આપણે આ સગલા સેમ્સ ટીક્યુએલમા ક્લબ મેમ્બર્સ જે છે એ સુરતના અંદર આલી કદર મોલાની આપણે ઝિયાફતનું શરફ અતા થાય, અને એ ઝિયાફતના આપણે સગલા લોકો શામિલ થાય. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना मुहम्मदिन व अला आलि सय्यिदिना मुहम्मदिन व बारिक वसल्लिम वरहमतुल्लाहि कमा सल्लैता व सल्लमता अला इब्राहीम व अला आलि इब्राहीम इन्नका हमीदुम मजीद। व आखिरु दावाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन।